ونعم النصير ولا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والحمد لله الذي هدانا لهذا وما كنا لنهتدي لولا أن هدانا الله، لقد جاءت رسل ربنا بالحق، والصلاة والسلام والتحية والإكرام على البشير النذير والسراج المنير مولانا ومولى الثقلين أبي القاسم المصطفى محمد. وعلى آل بيته الطيبين الطاهرين المعصومين، لا سيما بقية الله في الأرضين وحجته على الخلائق أجمعين، واللعن الدائمة على أعدائهم أعداء الله أجمعين من يوم ظلمهم إلى لقاء يوم الدين. أما بعد، فقد قال الله تبارك وتعالى في كتابه الحكيم وقوله الحق وهو أصدق القائلين، بسم الله الرحمن الرحيم: يا أيها الذين آمنوا كتب عليكم الصيام كما كتب على الذين من قبلكم لعلكم تتقون. درود على محمد وعلى محمد. اے ایمان والوں، اللہ نے تمہارا اوپر روزے کو فرض کیا ہے، کما کتب علی الذین من قبلکم، جب اتنا اللہ تمہاری مور امتوں اوپر روزہ فرض کہہ رہا، انہوں ایک ریزن فلسفی انہیں سبب ہتو لعلکم تتقون، کداش کے تمہیں پرہیزگار تھے جو، کداج کے تمہارے اندر پرہیزگاری آ بھی جائے، کداج کے تمہارا لائف سٹائل اے بھی اتنا ڈیزائن تھا تمہارے لائف اے بھی تھائی جائے جیم اللہ نو بھائے اللہ پسند کرے چلا کالتی ہے نا اوپر ای آیت میں جو چھلو بھاگ چھے جی مائے مبارک رمضان نو ایکچول فلسفی چھے اینا اوپر کالتی انشاءاللہ جراک چرچہ کریس آج سدی مارا ایکچول میں سوجے سبجیکٹ انہیں سوجے سو ہوتو مارا دھرم انہیں اللہ نو دھرم، مارا اسلام انہیں اللہ نو اسلام، مارا دین انہیں اللہ نو دین، یہ ایکچول میں مارا سوجے ہوتو. مجھے مارا پہلا درس میں بتایا ہو کہ کدا کفر مانس انسان کوئی دھرم نو فالو کرے اسلام نا نام اوپر ہوئے یہ دھرم نو لائف نو پرٹیکلر سٹائل چھے لائف ماں اموک ریت نو پر عمل کرے پر کداش پوسیبل ای دھرم نہ ہوئے کہ جی اللہ نو دھرم چھے انسان اپنے دھرم کو فالو کرتا ہے وہ پھر اللہ کے دھرم کو فالو نہیں کرتا ایکچول ماں سوجے ای چھے مارو پچھی مارا بیجا دے تریجا درس ماں ای سوجے اوپر ہوں ایمفیزائز کرو کہ جارے کوئی نو بھائے کوئی نو کھپے کہ مارا دھرم اللہ دھرم جیوا تھائی جائے مارو وچار مارا دین ماری سوچ مارا عمل ماری لائف نی ریت اے بھی تھائی جائے کہ اللہ نو بھائے اللہ نو پسند ہوئے تو ایمان اسماتے ترن وسپونی ضرورت چھے تین چیز کو انسان کو صحیح کرنا ہوگا سو پہلے انسان پتا نو وچار نو صدھارے سوچنو صدھار ہے ہمیں میں نے پہلے بھی بتایا کہ سوچنا صدھار ماتے انسان نے آئیڈیو آنے فکر مانے وچار میں صدھار ماتے سو پرتھم سب تھے سو پہلے ضرورت چھے کہ انسان پتھنو آئیڈیو لاکس آنے آئیڈیولوجی نو صدھار ہے جیسے انسان کی آئیڈیولوجی ہوتی ہے انسان جیم انہی آئیڈیولوجی ہوئے آئیڈیولوکس ہوئے انہوں لائف سٹائل پر ایم ہوئے
જ્યારે મારી મારી આઈડિયોલોજી એમ છે, હું દાખલા આપો તમારી ખિદમતમાં, એક્ઝામ્પલ આપો કે જ્યારે મારી આઈડિયોલોજીમાં હું જેના ઉપર ઈમાન રાખું છું, હું જેના ઉપર ભરોસા કરું છું, હું જેના ઉપર મારા ધર્મની બેઝ છે, જે સપોઝ ખુદા, ખુદા ઇન્સાનની જિંદગીનો બેઝ, એક ખાલિક અને એક કાયનાતનો બનાવવાવાળા, એના ઉપર એતેકાદ ઇન્સાનની લાઈફનો બેઝ છે. એ કાયનાતનો માલિક, એ દુનિયાનો માલિક, એના ઉપર એતેકાદ ઇન્સાનની લાઈફનો બેઝ છે. હવે જેટલો મારા ખુદા કમજોર અને નાતવાન અને ઝઈફ હો, એવી રીતના મારી જિંદગી પણ થાય છે. હું એક દાખલા આપ્યો, ઝુલેખાને તમે જો, જ્યારે જનાબે યુસુફને ગુનાહ માટે દાવત આપી તો જનાબે યુસુફ શું કીધા? ઇન્નહુ રબ્બી અહસના મસ્વાઈ. સે કેમ પોસિબલ કે હું મારા રબ અને પાલનહાર સામે કઈ ગુનાહ માસિયત કરું? તો ઝુલેખા તરત જ શું કહેરી? એક રૂપટ્ટા હતા, એક કપડા હતા રૂપટ્ટા જેવા, એ તરત જ બુતના ઉપર રાખશે, કહે છે કે હવે તું મારા ખુદા નથી જોતા, હવે આવ. ઇન્સાન કા ખુદા જિતના ઝઈફ હોગા ઇતની જ્યાદા ઇન્સાન કી લાઈફમાં ભાગ કી ધર્મ કા ઉતના હોગા. હવે તો સૌ પ્રથમ શું, ઇન્સાન આઈડિયોલોગ્સ અને આઈડિયોલોજીનો સુધારે. બીજી વાત શું, આઈડિયોલોગ કદાચ આઈડિયોલોજી બહુ સારી થઈ જાય, નજરિયાત બહુ સારા, પણ અમલ જ્યારે ફાબલો હોય, અમલ મેં જ્યારે કમજોર હોય, તો એ પણ મોટો નુકસાન ઇન્સાનની જિંદગી સુધાર મેં નથી ના આવી શકે. ત્રીજી વસ્તુ, અમલ સારા સાથે સાથે વિચાર પણ બહુ સારો, પણ નફ્સ મેં ખોટ. જ્યારે નફ્સમાં ખોટ હોય તો ઇન્સાન સહી તરીકે ધર્મ પર અમલ ન કરી શકે. યહાં સુધી મારી બાત પૂકી હતી કાલ, તો હું શું કીધું? સબસે પહેલી બાત મેરી ક્યાં હતી કે ઇન્સાન કે લીએ સબસે પહેલે ધાર્મિક થવા માટે, ઇન્સાન માટે જરૂરી છે કે આગે ધર્મનું મારફત હાસિલ કરે, ધર્મનું સમજે, પછી અલ્લાહની મોહબ્બત અને ધર્મની મોહબ્બત એના દિલમાં આવે. જ્યાર સુધી, જબ તક ઇન્સાન કે દિલ મે મોહબ્બત નહીં આયેગી, તબ તક ઇન્સાન ધર્મ કા વફાદાર અને ધર્મ સાથે વફા ન કરી શકે. ધર્મ સાથે વફા કરને કે લીએ ક્યા જરૂરી હૈ? ધર્મ સે મોહબ્બત હોના જરૂરી. ધર્મ કા સાથ લાઈફ કે છેલ્લે સેકન્ડ તક, સાથ અપની આખરી સાંસ તક રહેને કે લીએ. આપકો પતા, હમ લોગ મજલિસ મે ડર ફેર આપણે સામેલા છે, મજલિસ મે કરબલા વાલો ના બારા મે શબે આશુર, જ્યારે ઇમામ હુસૈન કહે છે કે હું મારી બયાત તમારી ગરદન ઉપર છે, ઉપાડી લેશો, હવે તમે આઝાદ છો, જ્યારે તમે ખપે તો તમે જઈ શકો, કઈ તમારા ઉપર ફોર્સ નથી, કોઈ ઓબ્લિગેશન નથી તમારા ઉપર કે તમે અહીંયા રહો મારા સાથ. એ લોકોને હું ખપો છું, હું મારી શહાદત પછી તમારા સાથ કોઈ દુશ્મની નથી, તમે જાવી શકો, કોઈ કોઈ વાંધો નહીં. તો ઇમામ હુસૈનના સાહેબના જવાબ શું હતો? કે યા મૌલા, જ્યારે 70 બાર 170 બાર અમારી ગરદન કાપી જાય પછી અમે હયાત મળે, અમે તમારો સાથ ના મૂકી શકો. યાની એ ક્યાં હે શું? એટલી મોહબ્બત, જ્યાં સુધી ઇન્સાનના દિલમાં ધર્મની એટલી મોહબ્બત ના આવે, ધર્મનો વફાદાર ન થઈ શકે. ધર્મની વફાદારી માટે જરૂરી છે કે ઇન્સાનના દિલમાં મોહબ્બત આવે. ધર્મની મોહબ્બત કેમ આવે? આગળ ઇન્સાનના દિલમાં અલ્લાહની મોહબ્બત આવે. અલ્લદીન આમનુ અશદ્દ હુબ્બન લિલ્લાહ, જે લોકોને ઈમાન લાવ્યા એ લોકોના દિલમાં અલ્લાહની શદીદ મોહબ્બત. મોહબ્બત કેમ? હવે તમારે એક્ઝામ્પલ, સામનો એક્ઝામ્પલ, હું કેટલી વાર એક્ઝામ્પલ આપ્યો, તમે તમારી ઓલાદ સાથે કેટલી મોહબ્બત કરશો? તમારી માં અને તમારા માવતર સાથે તમારી મોહબ્બત કેમ છે? તમારી જાન ચાલી જાય તમે પરવા નથી, પણ તમારી ઓલાદના કોઈ મુસીબત અને મુશ્કેલ ના આવી શકે. ઇન્સાનની મોહબ્બત ઓલાદ સાથે. અલ્લદીન આમનુ અશદ્દ હુબ્બન લિલ્લાહ, ઇન્સાન જેટલો અપની ઓલાદ, અપને માવતર, અપને ફામિલ સાથે મોહબ્બત કરે, એનાથી વધારે કરતા એના દિલ મે અલ્લાહની મોહબ્બત હોય. જ્યારે બેઈમાન હોય ઇન્સાન, જબ બેઈમાન હોતા હૈ તો ઉસકે દિલ મે અલ્લાહની મોહબ્બત વધારે હોય બીજા ઇન્સાન કરતા, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો હવે અમુક દાખલા આપ્યો હોય અલ્લાહની મોહબ્બત માટે. હવે સવાલ, જ્યારે મારા દિલ મે મોહબ્બત આવી ગઈ અલ્લાહની મોહબ્બત, પછી હવે મને શું કરવાનું છે? કેમ અલ્લાહની મોહબ્બત મને મિલે? રાસ્તો શું છે અલ્લાહની મોહબ્બતનો? રાસ્તો કેમ? મારા કોણ હાઈવે હું? રાસ્તા મોટા મોટા રાસ્તા, જ્યારે તમે એક ગામથી બીજે ગામ જાઓ તો અમુક રાસ્તા હોય,
તો હું કોમ રાસ્તામાં મારી મોટર લાઈફને મોટર રાખો કે એ ખુદા સુધી પૂકી જાય અલ્લાહ તક પહોંચને કે લીએ કોણ સા રાસ્તા હવે આજ અમુક હદીસ તમારા સામે પેશ કરતો અમુક દાખલા સબસે પહેલે સૌ પ્રથમ ઇન્સાન કે લીએ જરૂરી ક્યા હૈ કે ઇન્સાન જો હૈ કે મારા રબ અને પાલનહાર નું શું ભાઈ મારે અલ્લાહ કો ક્યા પસંદ હૈ સબસે પહેલે ઇન્સાન કો યે દેખના હોગા જ્યાં સુધી ઇન્સાનને ખબર ન હોય કે મારા રબને શું ભાઈ મારે મેરે અલ્લાહ કો ક્યા પસંદ હૈ જબ તક ઇન્સાન કો યે માલૂમ નહીં હોગા ઉસ વખત તક કોફર મેં બતાયા સપોઝ ફોર એક્ઝામ્પલ ઇન્સાન અપને વિચાર પ્રમાણ કોઈ કામ અમલ અંજામ દેતા હૈ કોઈ કામ કરતા હૈ પણ અલ્લાહ કો તમે ખબર છે કુરાન ની તિલાવત તો કેટલી ફઝીલત اذا جاء يوم القيامه قيل لقارئ القران اقرا وارقى જ્યારે કયામત નો દિવસ આવે તો એ જે કારી કુરાન છે જે દરરોજ કુરાન ની તિલાવત કરે કુરાન ના પાંતા પટલે દરરોજ તિલાવત કરે ખુદા ફરિશ્તા અને આવાજ આપે ઇકરા વરકા તું દર આયત કુરાન ની તિલાવત કરતા જા પછી જન્નત માં તારો ક્લાસ વધતી જાય છે ઇન્સાન કા ક્લાસ જન્નત મે કયામત મે આગે કુરાન ની તિલાવત કરતા જાયેગા આગે વધતા જાયેગા આગે બઢતા જાયેગા કેટલી ફઝીલત કુરાન ની તિલાવત ની પણ હવે બીજી હદીસ સાંભળો તમે રબ્બ કારીલ કુરાન વલ કુરાન યલઅનુ કદાચ કોઈ માણસ કુરાન ની તિલાવત કરે પણ કુરાન એના ઉપર લાનત કરે યાની સુ અમલ અહેમ નથી ફકત કે ઇન્સાન અમલ કરે ના અલ્લાહ ની રઝા માટે તમે જો કોણ અમલ અલ્લાહ નો ભાઈ અલ્લાહ કો કોણ સા અમલ પસંદ હે ખાલી અમલ નહીં અલ્લાહ કો કોણ સા અમલ પસંદ હે યે જો દેખને કી બાત ઇન્સાન ઈ જો હે હવે તમે એક્ઝામ્પલ આપશો પાંચવા ઇમામ પાસે જનાબે જાબિર બિન અબ્દુલ્લાહ અન્સારી બહુ મોટા સાહાબી બધેને ખબર છે હદીસે કિસાનો મોટો રાવી એક જ રાવી જાબિર બિન અબ્દુલ્લાહ અન્સારી પાંચવા ઇમામ પાસે આવશે પછી સલામ કલામ કેમ છો જાબિર કેમ પસાર થાય છે તમારી જિંદગી તમે જવાબ સાંભળો જાબિર બિન અબ્દુલ્લાહ અન્સારી પછી મૌલાનો જવાબ મૌલા આજ અમારી જિંદગી એમ થઈ ગઈ કે મને બીમારી વધારે ગમે સેહત કરતા મોલા મને બીમારી વધારે ગમે સહેત કરતા અજબ ઇન્સાન દર વખત દર નમાઝમાં દુઆ કરશે ખુદાયા મને દર બીમારીથી આફિયત આપ ખુદાયા મોલા મને બીમારી વધારે ગમે સહેત આફિયત કરતા કાદા યકુમલ ફક્ર કુફરન સૌથી મોટી બીમારી ઇન્સાનની ઇન્ડિવિજ્યુઅલ અને સમાજ માટે ફક્ર અને ગરીબાઈ છે ગરીબાઈ અને કુફર એકબીજા સાથે સાથે જ્યાં ગરીબાઈ હોય કુફર બહુ તરત આવી જાય શકે એ ગરીબ આદમી કુફર સે બહુ જ્યાદા નજદીક હોતા હું તો મારા આંખેથી જોયો છું ઘણા માણસોને કે કેમ ગરીબાઈના સબબ કેમ અલ્લાહની બારગામાં શિકવા કરે કે ખુદાય હું કેમ ગરીબ છું મારી હાલત કેમ ખરાબ છે મારી જિંદગીમાં કેમ મુસીબત આવી ગઈ તો કાદા યકુનલ ફક્ર કુફરન ગરીબાઈ કુફર બહુ સાથે સાથે બાજુમાં છે પણ જનાબે જાબિર બિન અબ્દુલ્લાહ અન્સારી શું જવાબ આપશે મૌલાનો મૌલા આજ મને ગરીબાઈ વધારે પસંદ છે ગેના અને માલદારી કરતા આજ મને ગરીબાઈ બહુ પસંદ છે ઈ કોણ કહેશે જાબિર બિન અબ્દુલ્લાહ અન્સારી હું જ્યારે પરેશાન થાઉં મને વધારે ગમે આફિયત કરતા શું કામ જાબિર બિન અબ્દુલ્લાહ અન્સારી મૌલા એટલા માટે કે જ્યારે હું ગરીબ છું તો મારા દિલ વધારે રોય અલ્લાહની બારગામાં હું જ્યારે બીમાર છું મારી તવજ્જો વધારે છે અલ્લાહની તરફ હું જ્યારે આફિયતમાં છું જરાક તવજ્જો મારી કમ છે હવે મૌલાનો જવાબ સાંભળીએ મૌલા શું કહે છે મૌલાનો જવાબ શું હતો જાબિર બિન અબ્દુલ્લાહ અન્સારી તમારે અને અમારે દરમિયાન મે ઈ બુનિયાદી ફર્ક છે અમે શું ગમે અમે ઈ નથી જોતા કે બીમારી મને વધારે ગમે ફક્ર તંગ નાદારી અમે વધારે ગમે મુસીબત અમે મુશ્કેલ અમે વધારે ગમે ના અમે ઈ ગમે જે અલ્લાહ નું ગમે અમે વો પસંદ હે જો અલ્લાહ કો પસંદ હે તુમારે ઓર હમારે દરમિયાન યહી ફર્ક હે જાબિર અગર અલ્લાહ કો હમારે લિયે માલદારી પસંદ હે તો અમે માલદારી ગમે ગેના ગમે તવાનગરી ગમે
अगर अल्लाह हमारे बारे में कहे कि ना गरीब रहो तुम्हें तो हमें गरीबाई गमे, अल्लाह हमें कहे तुम्हें सेहत में रहो तो हमें सेहत गमे, अल्लाह हमें कहे कि तुम्हें बीमार थाई जाओ हमें बीमारी गमे, अल्लाह हमें कहे तुम्हें आफियत पर रहो हमें आफियत गमे, अल्लाह हमें कहे तुम्हें मुसीबत पर रहो हमें मुसीबत में गमे। अल्लाह ने मोहब्बत ने दोस्ती माटे सौ प्रथम इंसान माटे ये जरूरी है कि जो अल्लाह ने शू गमतो, अल्लाह ने शू गमे, अल्लाह को क्या पसंद है। जब तक इंसान ये नहीं देखेगा, ये नहीं जोएगा कि अल्लाह को क्या पसंद है, उस वक्त तक धर्म से नजदीक नहीं हो सकता। वो ऊपर ऊपर नहीं बात नहीं करता, वो मोटे मोटे मानसों की बात नहीं करता, ये हमारे आपने पर्सनल लाइफ में छे। एक नाटा एग्जाम्पल लाइफ नो सिंपल एग्जाम्पल के कोई मानस जा रहे खपे के जो एना दिल में औलाद की मोहब्बत कितनी वधारे छे या ओछी छे, एनी औलाद की मोहब्बत वधारे छे या एनी पोता की जिंदगी एने वधारे गमे। एक नाटो एग्जाम्पल सपोज तमारो को मोटी डील बिजनेस नहीं, एक तरफ तमारो बिजनेस पार्टनर तमे टाइम आईपा कि तमे 2 वगे हमारा ब्यूरो में आवी जाओ, वो मोटी डील थवानी छे। हवे जारे 2 वगा में 5 मिनिट बाकी रही जाए तमारो नांडो बच्चा रोए छे कि मारा साथ तमे खेलो रमो 10 मिनिट 5 मिनिट। हवे इंसान शू करे कि ना ना मुकी दे मने जवानो छे, हवे यहां मोहब्बत नो इम्तिहान छे। एक एग्जाम्पल आप छो कदाच पॉसिबल लाइफ में एम ना हो, एक एग्जाम्पल दाखला क्या भाई जा रहे इंसान नी औलाद नी मोहब्बत हो, इंसान इंसान ने इना गमे कि मेरी औलाद रोए और मैं इसको छोड़ के चला जाऊं, क्या बच्चे का दिल टूट जाए तो जिंदगी पर उसको जोड़ नहीं सकता इंसान, लेकिन बिजनेस डील का बीजा दिवस पर उठाई सके या मोहब्बत में इम्तिहान छे। एम छे इंसान ने अल्लाह इंसान जो है जारे एक तरफ इंसान की पर्सनल लाइफ इंसान की जिंदगी इंसान नो धंधो इंसान नो अखू लाइफ इंसान इंसान की औलाद पची बीजी तरफ अल्लाह केम जो इंसान जारे अल्लाह नी आवाज ऊपर ई तरत लब्बे कही सके यानी इना दिल में अल्लाह नी मोहब्बत छे। अल्लाह नी आवाज फकत मस्जिद नी अजान नथी, ई तो एक एग्जाम्पल अल्लाह नी अमुक बांग छे। एक बांग छे सौ थी मोटी बांग अजान नी बांग जे दिवस में 5 फेर 3 फेर आपने सामने छे। बीजी बांग शू छे इंसानियत अने ह्यूमैनिटी नी बांग, इंसान पोता नो इम्तिहान ले अपने आप को देखे इम्तिहान ले एग्जाम टेस्ट करे कि मारा दिल में अल्लाह नी मोहब्बत केटली छे, एनी दीन वा इल्ला हुब वल बुग्ध दीन नी बेस अने असास अल्लाह नी मोहब्बत। मारे लिए मारा माटे शू क्या चीज मारे लिए वो इम्पोर्टेंट है वधारे इम्पोर्टेंट राखे मारे लिए मारी पर्सनल लाइफ यानी मारा खुदा। हमें रिवायत सांभो तमें तमें जो अल्लाह नी मोहब्बत केम हासिल था है रिवायत शू कहे छे बहुत सारी रिवायत। एक तो सौ सौ थी सारा एग्जाम्पल अने नमूना अल्लाह नी मोहब्बत नू इंसान ओछा मां ओछा एनी जिंदगी में जेटलो पण वाजिब छे अरकान एना ऊपर अमल करे कि इंसान जो है मारा महबूब ने शू गमे ओछा मां ओछा वस्तु सौ थी नांडी वस्तु जो अल्लाह ने गमे पोता नो बंदा माटे के मारा बंदा कोई वाजिब अमल ना मूके मारा बंदा थी कोई वाजिब अमल तर्क ना था। बीजी वस्तु मारा बंदा कोई हराम अमल अंजाम ना दे ये सौ थी सिंपल बात यानी ये तो फर्स्ट स्टेज प्रिमर एताज है अल्लाह ने मोहब्बत नो हवे बो लंबो रहा सौ थी पहले इंसान ने जिंदगी में माह मुबारक रमजान में एक हफ्ते इंसान ये वस्तु ने ट्रेनिंग करे सौ थी पहले वाज अल्हम्दुलिल्लाह बदे वाजिब अंजाम दे से रोजो राख से नमाज पढ़ से वाजिब अंजाम थई गयो ये सौ थी पहले। हवे तमे बता दू कयामत ना दिवस में अमुक मानस विचार कर से कयाम ई जे अमुक वाजिब अमल छे सपोज नमाज रोजा हज जका जेटलो पण वाजिब छे होम्स अने बीजी घणा जे वाजिब अमल छे ई वाजिब अमल नो फायदो शू छे वाजिब अमल नो फायदो ई छे के वाजिब अमल मारा थी अल्लाह नो अजाब अने गजब नो दूर करे छे। वाजिब अमल नो एकच फायदो सौथी प्रीमियर फायदो शू छे
હું આઝાબ નો મુસ્તક નો થાવ, મારા ઉપર આઝાબ ના થાય, અલ્લાહ નો અલ્લાહ કા આઝાબ મેરે ઉપર નહીં આયેગા જ્યારે કોઈ વાજિબ નો અમલ અંજામ દે. થઈ ગયો. પછી બીજી, જ્યારે કોઈ હરામ થી દૂર થાય, ઈ પણ વાજિબ નો અંજામ દે, હરામ નો તર્ક કરે, એનો એક જ ફાયદો કે મારા ઉપર અલ્લાહ નો આઝાબ નો થાય. પછી જ્યારે અલ્લાહ નો કુર્બ ખપે કોઈનો, અલ્લાહ ની નજદીકી ખપે કોઈનો, જ્યારે ઇન્સાનને એ ખપે કે હું અકેલા રહું પણ સૌથી પાવરફુલ, એ બહુ મામૂલી વાત નથી. ઇન્સાન અકેલા હોય પણ સૌથી પાવરફુલ, આખી દુનિયા સામે સીના તાન ને ખડે રહે, ઉભી શકે, અકેલા સૌથી પાવરફુલ, એ બહુ મોટી વાત છે. હું કોકફેર, મને લાગશે હું 10 મે બેંક કરું છું, પણ તમે જો ઇમામ સુલેમાની ની પર્સનાલિટી કે જેના દિલ મેં અલ્લાહ ની મોહબ્બત હોય, એ કોઈ ના સે બીએ ના, દિલ મેં ખૌફ ના હોય, સાવાક રાત ના 2 વાગે ઇમામ ખુમૈની ઘરે છે, દરવાજા નોક કર્યા, પાટ નોક કર્યા, ઇમામ ખુમૈની નીકળ્યા બાર, સાથ લઈ ગયા આપણે સાવાક, સાવાક ની પોલીસ જે ઇમામ ખુમૈની ના બાજુમાં હતી, કમાન્ડ હતો શાહ તરફથી કે આજ તમે શૂટ કરી નાખો રૂહુલ્લાહ, કિસ્સા કિસ્સો ખતમ કરી નાખો, એ આપણા માટે મોટો ખતરો છે, તમે શૂટ કરી નાખો. સાવાક એક જીપમાં, એક મોટરમાં ઇમામ ખુમૈની વીચ મે, પછી બે તરફ સાવાક ની ફોર્સ. સાવાક બહુ ખતરનાક, થર્ડ ડિગ્રી ટોર્ચર કરતી હતી સાવાક ની પોલીસ. અમે તો ટોર્ચર નથી જોયા, ખુદા ના કરે કોઈનો એસી નોબત આવે કોઈના લાઈફમાં. તમે ખબર છે, એક એક્ઝામ્પલ દાખલો, નાખુન પ્લાસ થી એમ પ્લાસ મેં દબા કે અંબુરદસ્તી શું કેવો ફ્રેન્ચ પેન્સ મેં એમ ખેંચી નાખે, પછી યા સર ઉપર એક લોહાની કેપ કાસ્કેટ યા સુધી, ઓકે, પછી બે તરફથી તમે જો જ્યારે કોઈ લોડાની કાસ્કેટ હોય અંદર વાઇબ્રેશન બહુ વધારે હોય, પછી ઉપરથી બજાય આખર અફસંજાની એકની દાળી કમ નહોતી, આખર હાશમી અફસંજાની એ પ્લાન્સ થી ખેંચી નાખાય એની દાળી. તમે જો અમુક સેન્ડવિચ નો બ્રેડ હોય, સેન્ડવિચ નો પા એટલું મોઢા ઉપર પંચ માર્યા એ લોકો કે મોઢા સેન્ડવિચ ની બ્રેડ જેવા થઈ ગયા, ઈ છે થર્ડ ડિગ્રી ટોર્ચર. હવે ઈ પોલીસ હતી ઇમામ ખુમૈની પાસે, શા માટે આવી? એરેસ્ટ કરવા માટે. આજ તમારો કિસ્સો ખલાસ. હવે ઇમામ ખુમૈની નો જવાબ સુનો. ઇમામ ખુમૈની શું કહેશે કે જે અમારા ખાલિક શાહ નથી, જ્યારે અમારી જિંદગી અને મોત શાહના હાથમાં હતી, અગર અમારી જિંદગી ઓર મોત શાહ કે હાથમાં હતી તો મુજે ડર લગતા, અમારા ખાલિક અને અમારા મારને વાલા બે અલ્લાહ છે. શાહ જબ તક અલ્લાહ ની મરજી ના હોય શાહ કુછ નહીં કર સકતા. ઇસકો કહેતે યાની જ્યાર ઇન્સાન અકેલા હોય પણ એટલો પાવરફુલ હોય કે વખતના બાદશાહ અને ફિરઔન વખતના ફિરઔન જેવા માણસ એનાથી ના ભી ઇન્સાન. મૂસા અકેલા હોય પણ એના દિલ મેં કઈ ખૌફ ના હોય. એ છે અલ્લાહની મોહબ્બત. હવે એ બહુ મોટી વાત નથી, બહુ સામને વાળી વાત છે. હવે એ ઇન્સાન ગોતે અલ્લાહ નું શું ભાઈ. હવે એક રસ્તો અલ્લાહની મોહબ્બત નું શું છે, ઇન્સાન તમે જો સપોઝ ફોર એક્ઝામ્પલ તમારી ઓલાદ હોય, તમે કઈ વોયાજ મે જાઓ તો તમારા કોઈ પડોશી હોય દોસ્તાર હોય તમારો, તમે કહી જાઓ કે ભાઈ મારી ઓલાદ ને ખ્યાલ રાખો. યા તો ના ખબર પડે, જ્યારે તમે કઈ બીજા ગામ મે રહો, તમારા દેશ ના હોય તો કઈ પરદેશી હો તમે, તો તમે જયારે યા અમે લોકો જયારે કુંતી કઈ જાય બીજા ગામ માં જાય વોયાજ માટે, ઇન્ડિયા જાય કઈ બીજા જગ્યા વોયાજ તબલીગ માટે જાય, તો આપણા દોસ્તાર ને કહી જાય કે તમે અમારા ઘરવાળો નો ખ્યાલ રાખો કઈ કઈ જરૂરત હોય તો. તો જયારે તમારા દોસ્ત તમારી આયાલ નો ખ્યાલ રાખે તો તમારા દિલ મેં ખાસ મોહબ્બત હોય છે કે નથી. એમ જો આપકે આયાલ કા ખ્યાલ રાખે, આપકે ઘર વાલે કા ખ્યાલ રાખે, આપકા કામ અંજામ દે દે, આપકો મોહબ્બત વધારે હોય તમારા દિલ મેં,
હવે અલ્લાહની મોહબ્બત માટે વાજિબ અને હરામ પછી સૌથી પહેલે તમે ગોતો અલ્લાહની આયાલ કોણ છે, અલ્લાહની આયાલ કોણ છે. હવે અમે ખબર શું છે, અલ્લાહ લમ યલિદ વલમ યુલદ અલ્લાહી લમ યતખદ સાહિબતન વલા વલદા, અલ્લાહનો કોઈ સાથી નથી, કોઈ શરીક નથી, કોઈ ઓલાદ નથી, કોઈ ભાઈ નથી, ના ઈ કોઈનો જન્મ દે, ના એને કોઈ જનૈનો. તો હવે અલ્લાહની આયાલ કોણ છે? અમે અલ્લાહની દોસ્તી ખબે, તો અલ્લાહની દોસ્તી માટે અમે જોઈએ અલ્લાહની આયાલ કોણ છે. રિવાયતમાં શું છે, અલ ખલ્ક કુલ્લુહુમ આયાલુલ્લાહ. સૌપ્રથમ આખી મખલૂક, આખી વસ્તી, આખી કાયનાત, હવે આ મુસલમાન, કાફિર, મોમિન, મુશરિક ની વાત નથી, અલ ખલ્ક કુલ્લુહુમ આયાલુલ્લાહ. રસૂલ ખુદા ની હદીસ, આખી વસ્તી, આખી કાયનાત, આખી આખી હ્યુમેનિટી, આખી ઇન્સાનિયત આયાલુલ્લાહ, અલ્લાહની આયાલ, અલ્લાહની આલ. આયાલ યાની ફેમિલી, ફામિલ. અલ ખલ્ક કુલ્લુહુમ આયાલુલ્લાહ ફઅહબ્બુહુમ ઇલાલ્લાહ. અલ્લાહની બારગામે ઈમાનસ વધારે મહેબૂબ છે, અનફઉમ લે આયાલહી, કે જે માનસ અલ્લાહની આયાલનો વધારે ખ્યાલ રાખે. જો કોઈ અલ્લાહ કી આયાલ કા ઝ્યાદા ખ્યાલ રખેગા, અલ્લાહ કે નઝદીક સૌથી ઝ્યાદા મહેબૂબ ઈમાનસ છે. સબસે પહેલે હવે યહાં કઈ મુસલમાન મોમિન કાફિર ની વાત નથી, અલ ખલ્ક આયાલુલ્લાહ, ખલ્ક વસ્તી અલ્લાહની આયાલ છે. ફહબ્બુલ ખલ્ક ઇલાલ્લાહ, છઠ્ઠે ઇમામ ની બીજી હદીસ, સૌથી મહેબૂબ તરીન મખલૂક અલ્લાહની બારગામાં, મન નફઅ આયાલહુ, જે કોઈ અલ્લાહની આયાલનો ફાયદા પહોંચાય, او ادخل اهل اهل بيت سرورا, يا الله نا گھر والا ضرورت مندوں اوپر سرور અને ખુશી داخل کرے, ای اللہ نے نزدیک سو تھی ودارے محبوب. ہمیں تم ایک داخلہ اپ جو بہت نیچرل અને لائف ایگزامپل, اج مولا کائنات اللہ کی بارگاہ میں کتلو محبوب ہتا. جنگ خیبر میں رسول خدا سو کی دتا કે લઉતિયન્ના રાયતા ગદન રજુલન યુહિબ્બુલ્લાહ વ રસૂલહુ વ યુહિબ્બુહુલ્લાહ વ રસૂલહ, કાલે હું ઈ પરચમી અલમ ઈ ઇન્સાન ઈ માનસ નો આપીસ કે જેના દિલ મે અલ્લાહ ની મોહબ્બત અને અલ્લાહ ની રસૂલ ની મોહબ્બત હોય, સાથે સાથે અલ્લાહ અને અલ્લાહ નો રસૂલ એને એના સાથે મોહબ્બત કરે, યાની અલ્લાહ ની મોહબ્બત એના દિલ મે હોય, રસૂલ ની મોહબ્બત એને દિલ માં હોય, સાથે સાથે અલ્લાહ અને રસૂલ ના દિલ માં એની મોહબ્બત હોય. તો ઘણા પરેશાન હતા, કોણ નું અલમ મિલશે, અલહમદુલ્લાહ મોલા કહેના તો અલમ મિલો. હવે ઈ અલી માં શું ક્વોલિટી શું હતી, મોલા કહેના તો શું હતો, ઈ ક્યારે ખબર પડી? બહુ એક્ઝામ્પલ છે મોલા કહેના ની લાઈફ માં, બહુ મોટો મોટો દાખલો, એક નાનો સામનો દાખલો, સામને કી બાત. મોલા કહેના કુફા મેં એનું પાર્લિયામેન્ટ થઈ ગયું, દારુલ ઇમારા કુફા થઈ ગયો, કેપિટલ થઈ ગયો, મોલા કાયનાત ની ગવર્નમેન્ટ નું કેપિટલ થઈ ગયું કુફા. હવે મોલા કાયનાત ની આદત શું હતી, કોક ફેર દિવસ યા રાત માં કુફા ની ગલીઓ માં એમ ફરતા હતા, આજનો કોઈ બાદશાહ અને નાના એમએલએ હોય તો એની મૂછ પણ ના મળે. ઉર્દુ મેં ક્યા વચ્ચે મોચ ઇતની તાનતા હૈ કે ઉસકે દિમાગ ભી નહીં મિલતે. એક નાડા ખલીફતુલ મુસ્લિમીન, આખી ઇસ્લામિક વર્લ્ડ નો બાદશાહ ખલીફા, શું કરશે, કૂચા અને ગલીઓ મેં ફરશે કે જરા જો શું ખબર છે, જંગ જમત થઈ ગઈ, જરા જો વસ્તી કેમ છે, હાલત કેમ છે લોકોની. તો હવે તમે જો માસૂમ ની, શા માટે મોલા કાયનાત ગલીઓ મેં ફરતા હતા, કે કાંઈ મારી હુકુમત મેં મારી મારા કેપિટલ જે છે એ વિલ માં કોઈ ભૂખા ન રહે, એટલા માટે મોલા કાયનાત ફરતા હતા. હવે એક એક ગલીમાં, ગલી થી ગુજર્યા, એક પહાડ ખુલો ઓવર થતો, મોલા કાયનાત જોઈ છે, એક બાઈ છે બહુ હેરાન પરેશાન. તમે ઘણા એ વાતો સાંભળ્યા છો, જસ્ટ જસ્ટ રિપીટ કરશો એ યાદ દેવા માટે. તો શું કહે છે એ બાઈ, કે શું કરીશ, મારા ધણી મારા ગયા અલીના સાથે જંગ મેં, હવે અલીને ખબર નથી મારી હાલત કેમ છે,
જો આજ અમારી હાલત એમ થઈ ગઈ કેટલો દિવસ થઈ ગયો સરસ ખવડાવી કોઈ વસ્તી નથી મેળવી અમે ખાના નહીં ખાયા સહી છે મારા બચ્ચા પણ ખુશ નથી અમુક દિવસ થઈ ગયો કોણ કહે છે એ બારી મોલે કે નાથ શું કેવું સૌ પ્રથમ મોલાને શરૂ ક્યાં બચ્ચો કે સાથ ખેલના એ કોણ હૈ બચ્ચા યતીમ હૈ બચ્ચો કે સાથ ખેલના શરૂ ક્યા અહબ્બુ મિલલ્લાહ મન અદખલાસ ઇલા અહલે બૈતે સુરૂરન અલ્લાહ ની બારગાહ મેં સૌથી વધારે મહેબૂબ કોણ છે જે અલ્લાહ ની અલ્લાહ ની જો અહલે બૈત છે અલ્લાહ કી જો અહલે બૈત હૈ અહલે બૈત કી પંજતન પાક નહીં એક આમ ઇન્સાન મારા જેવા અલ્લાહ કે અહલે બૈત કો ખુશ કરે અલ્લાહ કી આયાલ કો ખુશ કરે પછી મોલા જ્યારે ચૂલા યાની ચૂદુ જમાને મેં આજ જવાનો તો ચૂલા જલાયા જબ ચૂલા જલા કે આંખ સે કહેતે થે કે વાય ઉસ કયામત કી આગ હાય ઉસ હાય વો કયામત કી આગ ખુદા હમે ઉસ કયામત કી આગ સે બચાય કે જે યે આગ ઉસ કયામત કી એક નાડી એક્ઝામ્પલ પણ નથી ઉસ આગ સે અલ્લાહ હમે બચાય જબ ઘર સે ધુઆં નિકલા તો આ જીવનો નથી આને ઉસ જમાને કી બાત કુછ હોતી એક ઘર મે બીજે ઘર મે ખબર પડ જાતી થી આજ ક્યા બન રહા આજ તો ખાને કે બાદ જો હે વો ખતમ ભી હો જાતા ખબર નહીં પડતી ક્યા બન આજ એક અપાર્ટમેન્ટ મે માણસ એમ રહે છે એક બિલ્ડિંગ માં સપોઝ 10 ઘર રહે અમુક દિલ્હી મે હતો એ વાત કો દિલ્હી માં કોઈ હરિયાણા કો યાની ગુડગાંવ કોડ એક અમો ઇન્ડસ્ટ્રીયલ એરિયા બહુ મોટો મોટો પૈસા વાળા રહે અપાર્ટમેન્ટ મે કોઈ મર ગયા જ્યારે આખી આખું શરીર યાની સળ ગયા જબ પૂરા શરીર જબ ગંદી સોરમ આને લગી તબ લોગો કો ખબર પડી કે અપાર્ટમેન્ટ મે કોઈ મરી ગયા તો આ ઇન લાઈફ એમ થઈ ગઈ અલ્હમ્દુલિલ્લાહ યાની તો હાલત બહુ સારી છે અલ્લાહ કા શુક્ર જ્યારે કોઈ મોમિન ભાઈ ગુજરી જાય તો બધેને ખબર પડી જાય એ ઓર વાત છે કે જનાઝા મે કોઈ નથી આવતા સલાત પર મુહમ્મદ પણ જ્યારે ઇન્સાન ને બ્રેકેટ મે પ્રાંતિસ મે પહોંચ્યો એક્ચ્યુઅલ સુજે નથી પણ જ્યારે ઇન્સાન ને ખબર પડી જાય એક દિવસ મને પણ જવાનું છે ખુદા ના કરે એમ ના હોય કે ચાર માણસ પણ મને ના મળે એ મોલા અલી હતા કે એક તરફ ઇમામ હસન બીજા તરફ ફરિશ્તા મારી લાઈફ મે એમ ન હતા જ્યારે હું કોઈના જનાઝા ઉપર શિરકત કરીશ જ્યારે કોઈ ના હોય તો અલ્લાહ ફરિશ્તોને મોકલાવે મારા જનાઝા માટે પણ એ ઇન્સાનિયતની એક રીત છે હવે મોલા કહેના જ્યારે ધુઆં નીકળા ઘર સે તો પછી કોઈ બાઈ આવી હા શું થઈ ગયું અલ્હમ્દુલિલ્લાહ હાલત સારી થઈ ગઈ આજ તારા ઘરે કઈ સારો ખાનો કોઈ પકાય છે ખાને કી બહુ અચ્છી ચીજ હૈ હા અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહ રહેમ કરે ઇસ બંદે ખુદા પર અલ્લાહ નો રહેમ હોય બંદે ખુદા મારા માટે ખવડાવેલી વસ્તુ બધે ખાને પીને કી ચીજ લેકર આયા તો જ્યારે એ બાઈ જોઈ છે કે છે અલ્લાહ અકબર તને ખબર છે એ માણસ કોણ છે એ ખલીફતુલ મુસ્લિમીન અલી ઇબ્ન અબી તાલિબ છે અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલી મુહમ્મદ અહબ્બુલ ખલ્ક ઇલલ્લાહ સૌતી મહબૂબ હમ એ બહુ આજ દેખે આજ કે જમાને મે કિસી કો ખુશ કર દેના બહુ આસાન હૈ માણસ કો હોશિયાર હોના ચાહીએ અલ્લાહ કી મોહબ્બત અગર ખપે તમે તમે જો કેસે અલ્લાહ કેમ ખુશ થાય છે અલ્લાહ કેમ રાજી થાય છે એ તમે જો બહુ સિમ્પલ વમશા મા અખી મુસ્લિમ ફી હાજતહ સૌપ્રથમ મહબૂબ તરીન ખલ્ક અલ્લાહ ની નજર માં કોણ છે એ માણસ છે કે જે મુસ્લિમ ભાઈ ની હાજત અને જરૂરત પૂર્વક પૂરી કરવા માટે એનો સાથ સાથ જાય હું એક વાત પ્રાંત જ મેં કહું અમુક ટાઈમ માં એમ યાની ફક્ત પૈસા ઇન્સાન કી જરૂરત નહીં હૈ ઘણા અલ્હમ્દુલિલ્લાહ કોઈ માણસ હોય એના પાસે પૈસા બહુ વધારે હોય પૈસા ની વાત નથી પણ જ્યારે મુસીબત માં એના બાજુમાં આવે તમે બેસી જાઓ તો એને જરાક તાકાત મળે કે ના હું અકેલો નથી મારા સાથ કોઈ છે મા અખી મુસ્લિમિન મુસ્લિમ ભાઈ ની જ્યારે કોઈ જરૂરત હોય તો તમે એના પાસ જાઓ ફી હાજતે
احبو الى الله تعالى હવે તમે જો અલ્હમ્દુલિલ્લાહ માહ મુબારક રમઝાનમાં અહીંયા ઇતિકાફ હોય કેટલી ફઝીલત છે ઇતિકાફની ઇતિકાફનો હુકમ શું છે જામા મસ્જિદમાં હોય શહેરની એનાથી વધારે હરમૈનમાં હોય મસ્જિદ નબી અને મસ્જિદુલ હરામમાં જ્યારે ના હોય મસ્જિદ કુફામાં ઇમામ હુસૈન હરમમાં કેટલી ફઝીલત ઇતિકાફની પણ 100 થી વધારે ફઝીલત ક્યાં છે હરમૈનમાં હરમુલ્લાહ મક યાની મક્કા અને મદીનામાં જ્યારે કોઈ મસ્જિદ નબી મેં યા પછી ખાને કાબામાં કોઈ ઇતિકાફ કરે કેટલી મોટી ફઝીલત હવે ઓછામાં ઓછા એક ઇતિકાફ 3 દિવસનો હોય જ્યારે કોઈનું રિપીટ કરવાનું હોય તો વધારે 3 દિવસ નવી નિયત ખબે ઇતિકાફનો પહેલો દિવસ અને બીજો દિવસ મુસ્તહબ જ્યારે બીજો દિવસ ખલાસ થઈ જાય મગરીબનો ટાઈમ જો આવે તો વાજિબ થઈ જશે ત્રીજો દિવસ વાજિબ જ્યારે કોઈ મૂકે તો એના ઉપર કફારો વાજિબ વધારે કરતા મહેબૂબ ઈમાનસ છે જે અલ્લાહની આયાલ નો ખ્યાલ રાખે એ છે ઇસ્લામ યાની યા ખબર પડશે કે ઇસ્લામ ખાલી તસ્બીહ કાઢવાનું નામ નથી ફક્ત નમાઝ પણ ઇસ્લામિક સોશિયલ દીન છે ઇસ્લામિક સામાજિક ધર્મ છે જ્યારે મને અલ્લાહનો મોહબ્બત કબે સલવાત પડી મુહમ્મદ વાલે મુહમ્મદ પર સલ્લા હવે અમુક દાખલા છે ઇન્શાઅલ્લાહ જ્યારે આજે કોઈનો સવાલ હોય તો અહીંયા સવાલ પૂછી શકે કોઈનો સવાલ જ્યારે મને લાગશે કોઈ સવાલ નથી ઓકે છેલ્લો એક્ઝામ્પલ છે રિવાયત તો બહુ જાજો છે પણ ક્યાંય નીચે દુઆ પણ છે દુઆ ઇફ્તિતા એક સલવાત પડી મુહમ્મદ વાલે મુહમ્મદ પર બસ છેલ્લો એક્ઝામ્પલ બાદ મારી ખલાસ થઈ ગઈ શેખ અબ્દુલ કરીમ હાયરી તમે ખબર છે કોણ હતા શેખ અબ્દુલ કરીમ હાયરી હૌઝે ઇલ્મે કુમના ફાઉન્ડર આજે કુંભ એટલું મોટો સેમિનરી થઈ ગઈ ઇસ્લામિક સેમિનરી એટલી મોટી ઇસ્લામિક યુનિવર્સિટી ચાહે ફેઝિયા હોય યા બીજા અમુક એક સમંદર છે શેખ અબ્દુલ કરીમ હારી હાઉસ એલમીનો ફાઉન્ડર પણ તમે જો શેખ અબ્દુલ કરીમ હારી લોકોના દરમિયાન બહુ મહેબૂબ હતા તમે ખબર છે આજે મારા હાથમાં ઘડિયાળ છે એક દિવસ એમ હતો કે કુંભમાં જયારે કોઈ મૌલાના ઘડી પહેર લે હા કાફિર થઈ ગયો મૌલાના માટે ઘડી એની દીનથી ખારિજ થઈ ગયો એ મૌલાના ના થઈ શકે પછી કોઈ મૌલાના જ્યારે આજની સવારી સો કાતકાત છે એ જમાનામાં સપોઝ ઘોડાગાડી જ્યારે કોઈ ઘોડાગાડીમાં બેસી જાય તો ના એ મૌલાના નથી એ ધર્મની ખિદમત ના કરી શકે શેખ અબ્દુલ કરીમ હારી એટલો મહેબૂબ હતા સૌથી પહેલા કામ શું કર્યા જ્યારે કુંભ મેં આવ્યા તો એક દિવસ જાન કરીને આમદન શેખ અબ્દુલ કરીમ આયરી હાથમાં એક ઘડી ત્યાર જમાનામાં સપોઝ એચએમટી એક જમાનામાં બહુ મોટી ઘડી હતી એચએમટી એક ક્લાસનો સિમ્બોલ હતો હાથમાં ઘડી પછી ઘોડા ગાડી ઉપર બેસીને આખું કુંભનો ચક્કર કાઢા પૂરે કુંભ કા ચક્કર કાઢા શેખ અબ્દુલ કરીમ આયરી પૂરે કુંભ કા ભલે માણસ જોઈશે શું થયું શેખ અબ્દુલ કરીમ હારી એટલા માટે કે એ યાની ક્યા જો લોકો કે દરમિયાન મે અપના ધર્મ થા ઇસકો દૂર કરને કે લિયે સાચા ધર્મ લાને કે લિયે કે ધર્મ એક મારા ધર્મ છે એક હકીકી સાચા ધર્મ છે સાચા ધર્મ મે એમને કઈ પ્રોબ્લેમ નથી પછી શેખ અબ્દુલ કરીમ હારી ની બહુ મોહબ્બત હતી લોકો ના દરમિયાન બહુ મહેબૂબ હતા એક કેમ મહેબૂબ હતા સાંભળો તો એક દિવસ રાતમાં એના ઘરમાં કુંભમાં કોઈ બાઈ એનો પાર્ટ નોકર છે ડોર નોકે તો એનો ખાદિમ નામ શેખ અલી હતો શેખ અલી મારા ઘરે કોઈ બીમાર છે છેલ્લી વાત માફ કરજો મારા ઘરે કોઈ બીમાર છે મારા ઘરે આજ જેવા જેમ છે ને સોફા ત્યાર વખતમાં કોલા હતો કોળા શું કહો તમે કોલ શર્મા તો મારા ઘરે એ પણ નથી બીમાર છે બહુ હાલત ખરાબ કેમ સર્દીનો જમાનો મેં કુંભ
તરફ હોય, તમને ખબર છે. એ કહે છે કે અમારા મેરે ઘર મેં ભી નહીં હૈ, માફ કરો, હમ કૈસે દે, ઇતના નહીં હૈ હમારે પાસ. એ ભાઈ હાલી ગઈ. શેખ અબ્દુલ કરીમ આયરી શું સવાલ કરશે કે કોણ હતા? કહે છે શેખ અલી કે એક ભાઈ હતી, એના ઘરે કોઈ બીમાર છે, ઘરે ગરમી માટે કઈ સામાન નથી, બહુ હેરાન છે. તો શેખ અબ્દુલ કરીમ આયરી ને જવાબ શું હતો તમને ખબર છે? તમે કેમ, તુમને ઇસકો એસી ક્યું ભગા દિયા? તુમકો માલૂમ હૈ કલ અગર અલ્લાહ કયામત મેં હમસે પૂછ લે કે તારા ઘર ઘર ગરમ હતો, પછી એક ભાઈ જેના ઘર મેં કોઈ બીમાર હતા, એના ઘર મેં કઈ ગરમાઈ કોઈ કોઈ ઇંતજામ નથી, કોઈ ગરમી કા કોઈ ઇંતજામ નહીં હૈ, કેમ તમે આરામ રાહત માં છો, તો એક બીજા ઘર મેં કોઈ બીમાર મોમિન એ આરામ માં નથી? તુમ આરામ સે રહો, એક મોમિન પરેશાન રહે. કયામત કે દિન અલ્લાહ જબ પૂછેગા તો ક્યા જવાબ દોગે તુમ? અલ્લાહ હમસે પૂછેગા તો હમ ક્યા જવાબ દેંગે? તો એક મરતબા અબ્દુલ, તમે ખબર છે એનું ઘર ક્યાં છે? જી જી શેખ, શેખ અબ્દુલ કરીમ હારી પોતે એના સાથે ગયા કે હાલો શેખ, ઉસકે ઘર મેં ગયા, જો કુછ ઘર મેં સામાન તર લે જાકે ઉસકો દે દિયા. જો કોઈ અલ્લાહ કી આયાલ સે મોહબ્બત કરે, અલ્લાહ કયામત તક ઇસકા નામ બાકી રહે. આજ તમે જો જેટલો પણ કોઈ આલિમ ફકી મુજતહિદ કુમ થી નીકળે, જ્યારે કઈ તબલીગ કરે, સપોઝ મારી વાતમાં તો કોઈ અસર નથી, હું પોતે આમિલ લોકો નથી, મેરી વાત કા કોઈ વજન નહીં, લેકિન શાયદ કદાચ કિસી કે દિલ મે મારી એક વાત ઉતર ગઈ, અગર ઇસ અમલ કા અજર અગર હમકો મિલેગા, સાથે સાથ શેખ અબ્દુલ કરીમ હારી પણ શરીક છે. એ છે તમે અલ્લાહ ની આયાલ સાથે મોહબ્બત કરો. ખુદા અમે બધે તોફીક આપે કે અમારી દિલ મે અલ્લાહ ની મોહબ્બત વધારે થાય, અલ્લાહ ની આયાલ ની મોહબ્બત વધારે થાય. અમે અમે તોફીક